એમએડનું મેરિટ લિસ્ટ જાહેર થઈ ગયેલું છે એચએનજી યુનિવર્સિટીનું. જે વિદ્યાર્થીઓ ફોર્મ ભરેલ હોય તેમનું નામ મેરિટ લિસ્ટની અંદર આવ્યું છે કે નહીં તે જોવા માટે આપણે ગૂગલની અંદર ટાઈપ કરશું. પ્રથમ એચએનજી એડમિશન સર્ચ કરી દઈશું. પ્રથમ જે વેબસાઇટ આવે છે તેની પર ક્લિક કરીશું. ત્યારબાદ એડવર્ટાઇઝ નંબર 2020 એમાં ઓનલાઈન લિંક એડમિશન 2021 બીએડથી છે બીઆરએસ તેની પર ક્લિક કરીશું. ત્યારબાદ તમને આવું એક પેજ દેખાશે. તેમાં બીજા નંબરમાં છે એમએડ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જે આ છે તેની ઉપર આપણે ક્લિક કરીશું. તો આ રીતે તમને એક પેજ બીજું દેખાશે. તેમાં તમને જણાવેલ છે સુધારા વધારા કરવા માટે 21/10 તારીખ આપી છે, બુધવાર 6 વાગ્યા સુધી. એક ઈમેલ એડ્રેસ આપ્યું છે તેના ઉપર તમે મેસેજ કરી અને તમારા સુધારા વધારા કરાવી શકો છો. ત્યારબાદ તમે અહીંયા એચએનજીયુ જો અધર યુનિવર્સિટી હોય તો અધર યુનિવર્સિટી ક્લિક કરશો. ત્યારબાદ તમે જે ફિલ્ડ હોય તેના પર ક્લિક કરીને જોઈ શકો. તો આ રીતે તમારું લિસ્ટ દેખાશે. સ્ટુડન્ટ કોડ નાખશો તો ડાયરેક્ટ તમે સર્ચ કરી શકશો તમારું નામ. જો તમને વિડીયો પસંદ આવે તો તમારા વિડીયોને લાઈક અને શેર કરજો. અને તમારે લિસ્ટ દેખવું હોય ડાયરેક્ટ તો અમે ડિસ્ક્રિપ્શનમાં લિંક મૂકી છે તેના પર ક્લિક કરી તમે ડાયરેક્ટ જોઈ શકશો. તો વિડીયો વધુને વધુ શેર કરો અને અમારી ચેનલ પર પ્રથમ વખત આવ્યા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં આવનાર વિડીયો માટે. ભારત માતા કી જય.